Ladies and gentlemen, welcome to my Raja Vihat Live DJ Gaon Sarasav. જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં 10 દેશી ઢોલ ટ્રેન્ડિંગ સેમ્પલર આપવાનો છું. અને હા, અત્યારે હાલમાં જે મારી યુટ્યુબ ચેનલમાં ટ્રેન્ડિંગ દેશી ઢોલ ચાલે છે એ આ બધા સેમ્પલરમાંથી જ બનાવેલો છે. એટલે આ વિડીયો પૂરો જોજો, કેમ કે આ વિડીયોમાં પાસપોર્ટ આપેલો છે અને આ સેમ્પલરની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અને આ વિડીયોમાં પાસપોર્ટ 5 અંકનો જોવા મળશે. એટલે આ વિડીયો પૂરો જોજો, કેમ કે એક પાસપોર્ટ પણ તમે ભૂલી જશો તો ફાઇલ ઓપન થશે નહીં.